આજે ફંક્શન છે આજે સોરી આ તમારું જે ઇક્વેશન છે એને આપણે શું નામ આપ્યું છે વી હવે બંને
y1 y2 into dx minus yx square y1 minus आने पर तो minus नहीं है काम common लो जो into dx out of it करी शको y1 y2 कारण क्या है जो तुम्हें x को common ले सको आने पर नहीं है करती और y को common ले सको तो इतना मात्र में बने हैं जुड़े रहते हैं प्रयत्न करो हवे तुम्हें जो शको क्या नहीं है जल्दी y1 into dy by dx into dx minus yx square y1 plus xy square into dx અહીંયા તમને y1 છે અને y2 ને તમે dy1 છે dy1 y2 ને તમે dy1 y2 ને તમે શું લખી શકો dy1 divided by dx dy1 divided by dx into dx plus અને આપણે dx ના ફોર્મમાં જેમ છે તેમ રાખીએ છીએ એનાથી વધારે પ્રક્રિયા કરતા નથી હવે બરાબર સમજો આટલા સુધી આપણું કામકાજ પૂર્ણ થાય છે હવે આપણે સાથે આગળ એક પ્રક્રિયા કરીએ છીએ ઇન્ટિગ્રેટિંગ ઇક્વેશન પર ઇન્ટિગ્રેટિંગ dx એસ્યુમિંગ y ઇન ધ ઓનલી વેરિયેબલ આજે y નો ઓનલી જે વેરિયેબલ છે આની અંદર એને આપણે ઇન્ટિગ્રેશન આપીએ છીએ અને એને આપણે dx કરીએ અને કામકાજ કરીએ છીએ ઓકે તો લખો છો इक्वेशन आपने dx बराबर लिखी है इक्वे
dx बराबर q ए इक्वेशन आपने पढ़ लिया था पढ़े और ये जो तुम करो तो आई के मतलब सवाल को इक्वेशन के dx इक्वेशन जो तुम्हें याद करो उसको तुम ने बोलो कि इक्वेशन dx आपका करेंगे तो हमारा इक्वेशन हो y1 y2 dx माइनस y x स्क्वायर y1 माइनस x y स्क्वायर dx आपका मैंने तुम्हारा इक्वेशन हो अब एक इक्वेशन के अंदर तुम्हें जो u dx Solution of non-linear equation is just x. The equation is non-linear, na? And after
given equation 1 is differential equation. Given differential equation 1 is exact. Given differential equation is exact. Prove me log of. Okay. Hobe. Ena mane ni pratiya apna karti. To ek pratiya ke hi apna kari sakshu. To ye joi hai sir. Abe integrating. Banne baju apna integration kar diye. To integrating. Ane integrating kar diye. Ane. Kabe? Integrating kar diye to sun kari to. Abe tam equation one je lagti to ne ane lagti to dx solve kar. Okay. To ane integration apna kar sakshu. To sun hogi sakti hai. Ane. इंटीग्रेशन अब ये तो सुन लो कि सबको के बराबर समझो आना तो इंटीग्रेशन आप लोग का ये है तो u माइनस 1 बाय 2 x स्क्वायर y स्क्वायर इक्वल टू 6 स्क्वायर केम 6 स्क्वायर तो कोई एक कांस्टेंट पार्ट तुम्हारा पास है और जेने नाम आपने आप लोग से सो आप लोग से 6 स्क्वायर अब ये u એટલે તો કોણ છે y1 du by dx વળી પ્રક્રિયા છે એ પ્રમાણે પ્રક્રિયા કરી તો 1 by 2 x square y square 1 by 2 x square y square is equal to c square is equal to c square અને y1 minus square by 2 છે u તો આપણો શું છે તો y1 square by 2 આપણે જે આગળ પ્રક્રિયા કરી છે એ પ્રક્રિયામાંથી આપણે વેલ્યુ પુટ કરી છે ઓકે તો જોઈએ આપણે તો y1 square by 2 minus 1 by 2 x square y square is equal to c square આપણે અવલોકી શકીએ અને જો y સ્ક્વેર ને કોમન લેવો હોય y સ્ક્વેર ને કરતા કરવો હશે તો તમે શું લખી શકો તો કે y સ્ક્વેર બાય 2 = 1 / 2 x સ્ક્વેર + સોરી x સ્ક્વેર y સ્ક્વેર + c સ્ક્વેર ઓકે અને પછી જો આ 2 નું તમારે કેન્સલ કરવા છે તો આને 2 વડે મલ્ટીપ્લાય કરવો પડશે તો y સ્ક્વેર = x સ્ક્વેર y સ્ક્વેર + 2 c સ્ક્વેર + શું કરવું પડશે 2 c સ્ક્વેર અને પછી y ને મેળવવો હશે તો તમારે શું કરવું પડશે x square y square plus 2c square x square y square plus 2c square એ રીતે તમે મેળવી શકો અને પછી આ જે y1 છે એને તમે શું લખી શકો તો કે ડિવાઇડ બાય dx શું લખી શકો ડિવાઇડ બાય dx x square plus y square 2c square એ પ્રમાણે પ્રક્રિયા તમે કરી શકો હવે તમે ડિવાઇડ કરતા કરશો તો ડિવાઇડ ઇક્વલ ટુ અંડર રૂટ x square y square plus 2c square into dx આ તમારા માટે શું થઈ જશે સોલ્યુશન થશે તમારા માટે શું થશે સોલ્યુશન થશે which is the first integral of equation 1 which is the first integral of equation 1 એ પ્રકારની પ્રક્રિયા તમે કરી શકો છો ફરી ધ્યાન આપજો જરૂરી તો કે આપણે આખી પ્રોસેસ તરીકે કરીએ છીએ તો અંદરથી જે તમારા માટે વેરિયેબલ તરીકે તમે પહેલા તમારું જે પણ ઇક્વેશન આપેલું છે એ ઇક્વેશનને નંબર 1 આપો છો જે ઇક્વેશન તમારો આપેલું છે એ ઇક્વેશનને નંબર તમે 1 આપો છો અને ઇક્વેશનને નંબર 1 આપ્યા પછી તમારી પ્રક્રિયા છે તમે આગળ વધારો છો તો પછી જે તમારું ઇક્વેશન છે એ લેફ્ટ સાઈડ છે કારણ કે આ સાઈડ રાઈટ સાઈડ અને ઝીરો રહી ગઈ છે તો જે ઇક્વેશન છે એ લેફ્ટ સાઈડ છે એટલે આપણે બી કહીએ છીએ શું કહીએ છીએ બી બંને બાજુ બી ના સ્ક્વેર વડે આપણે બી કહીએ છીએ dx dx કર્યા પછી આપણે એને બે પાર્ટમાં વિભાજન કરીએ છે એક પાર્ટને y1 y2 જ્યાં કોઈ વેરિયેબલ નથી મતલબ કે કોઈ x નથી કે કોઈ y નથી ઓન્લી ડિફરન્શિયલ છે y1 y2 જે પ્રમાણે પ્રક્રિયા છે એને આપણે એક સાઈડ કરીએ છીએ પછી એની અંદર જે આપણે જોડે ih પાવર વાળો છે y2 તો y1 છે તો y1 માં આને y1 ને આપણે શું કરીએ છીએ દૂર કરી દઈએ છીએ અને પછી બંને બાજુ ઇન્ટિગ્રેશન આપણે કરીએ છીએ એ આપણે પછી લીધું મળશે શું મળશે d અને એ d જે આપણને મળે છે એ આપણે ક્યાં મૂકશું તો vdx માંથી માઈનસ સમાન vdx માંથી આપણે એ પ્રક્રિયાને શું કરશું માઈનસ કરશું અને vdx માંથી માઈનસ કર્યા પછી જે પ્રમાણે આપણે આ પ્રક્રિયા કરી એ પ્રમાણે જો તમે કરવા જશો તો vdx માંથી du માઈનસ કરશો તો એ પણ થઈ જશે અને પછી તમને એક આખી ફોર્મ્યુલા પર આપણે જે મળી હતી એ પ્રમાણે તમને આ ફોર્મ્યુલા મળશે અને એને તમે vdx માઈનસ du કહેશો ફરી u ને તમે પેલી સાઈડ લઈ લેશો અને આને આપણે તમે જોઈન કરશો એટલે કે કોઈ પ્રક્રિયા છે જેનું કે વિકલન હશે આ વિકલન ની દે છે એટલે કે કોઈ નું વિકલન હશે તો એ વિકલન હશે પ્રતિ વિકલન હશે ઓકે કોઈ નું વિકલિત હશે આ તો એ વિકલિત કરશો ડિવાઈડ x તો y સ્ક્વેર y1 અને એ પ્રમાણે તમને આપણે જોયું એ પ્રમાણે અહીંયા તમને 1/2 x સ્ક્વેર y સ્ક્વેર મળે છે પછી તમે બંને બાજુથી dd નું ઇન્ટિગ્રેશન કરી
करशो तो आपण कामकाज करी शकशो तो आपण u प्रमाणे आपण प्रक्रिया करी पडशे અને પછી જે u / dx છે જે u / dx છે એ u / dx ની પ્રક્રિયા આપણે કરશું તો આપણને આરામથી આપણી પ્રક્રિયામાં જે પણ આપણે આપણું ધ્યેય છે એ પ્રમાણે યુનિક જે તમારી વેલ્યુ છે એ જો તમે અહીંયા પુટ કરશો તો y² / 2 - આ જે પ્રક્રિયા તમને મળે છે તે તમે કરી શકશો પછી શું કરશો કે મારે y² / 2 લાવવું છે તો ડિવાઇડ લાવવા માટે શું કરશો તો આ જે પુટ છે એને મારે ડિવાઇડ કરી આપણે બંને બાજુને પુટ કેન્સલ થઈ જાય પડે તો 2 વડે મલ્ટીપ્લાય કરી એન્ડ સેમ રહી જશે ઓકે તો 2 વડે મલ્ટીપ્લાય કરશો એટલે આ પ્રક્રિયા તમને આ પ્રમાણે સરળ કરવા મળશે પછી y1 બનાવો છો એટલે કે x² / y1 = y² / dx તો કે dy / dx પછી જે dy છે એ તમારો શું થશે અંડર √x² - y² / dy dx અને this is the first integral of equation 1 જે તમારું equation 1 હતું એનું first integral તમને અહીંયા મળ્યું છે વિદ્યાર્થી મિત્રો આપણે આ રીતે અને આ પ્રક્રિયા પ્રમાણે આપણે એક્ઝામ્પલ કરી શકશું હવે તમને એક્ઝામ્પલ હોમવર્કમાં આપું છું એ એક્ઝામ્પલ તમારે હોમવર્કમાં કરવાનું રહેશે એક્ઝામ્પલ આપણે હોમવર્કમાં તમને આપીએ છે કે કઈ રીતે પૂર્ણ થશે તો એક્ઝામ્પલ તરફ આપણે જ્યારે આગળ વધીએ છીએ ત્યારે તમારો હોમવર્ક એક્ઝામ્પલ છે બિલકુલ ટેકનિકલી કામ ન શું થાય કે હું માનું છું ત્યાં સુધી કોઈ પણ પ્રોબ્લેમ આવશે નહીં એક્ઝામ્પલ Obtain first integral of given equation x square y 3 plus x y 2 plus 2 x y minus 1 y 1 plus y square plus 2x is equal to 0 where y3 is equal to d square by 1 plus dx square is equal to d cube by 1 dx square આ રીતે તમારો એક્ઝામ્પલ તમે સોલ્યુશન કરી શકશો તો આ જે એક્ઝામ્પલ છે ઓપરેન્ડ ફર્સ્ટ ઇન્ટિગ્રલ ઓફ ગિવન ઇક્વેશન તમારે આ ઇક્વેશન ફર્સ્ટ ઇન્ટિગ્રલ કરવાનું છે તો કે આજે તમારી થાય તો પણ જો